વેલકમ ટુ કુક ફૂડ રેસિપી. આજે આપણે બનાવી જઈ રહ્યા છે ઉપમા. તો ઉપમા બનાવવાની રીત છે. ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ગ્રેડિયન્ટ્સમાં લઈશું ટામેટા, કેપ્સિકમ, રવો, ડુંગળી, હિંગ, મીઠું, અડદની દાળ, લીલું મરચું, રાઈ અને કોથમીર. ડ્રાય ફ્રૂટ્સમાં લઈશું આપણે કાજુ અને દ્રાક્ષ. છાશ પણ લઈશું. હવે ઉપમા બનાવવાની રીત છે. ફર્સ્ટ ઓફ ઓલ એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. હવે તેમાં 1 ટેબલસ્પૂન રાઈ એડ કરીશું. તેમાં હિંગ એડ કરીશું. અડદની દાળ નાખીને ફ્રાય કરીશું એટલે ઉપમા થોડો ક્રિસ્પી લાગે. હવે મિક્સ કર્યા પછી અંદર લીલું મરચું એડ કરીશું તીખાશ માટે. જેને તીખું પસંદ ના હોય તો તે લીલું મરચું એડ નહીં કરે તો પણ ચાલશે. હવે તેમાં 1 બાઉલ ડુંગળી એડ કરીશું. તેને થોડું મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા પછી 1 બાઉલ કેપ્સિકમ લઈશું અને 1 બાઉલ ટામેટા એડ કરીશું. હવે બધા વેજીસને મિક્સ કરી નાખીશું. હવે તેમાં 1 બાઉલ જેટલો રવો એડ કરીશું. રવો શેકાય ના ત્યાં સુધી 2 થી 5 મિનિટ સુધી તેને શેકાવા દઈશું. થોડો બ્રાઉન શેડ આવી જાય ત્યાં સુધી. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી તેને 4 થી 5 મિનિટ સુધી શેકાવા દઈશું. પછી તેમાં 3 બાઉલ જેટલી છાશ એડ કરીશું. મેં મોડી છાશ લીધી છે એટલે 3 બાઉલ એડ કરી છે. ખાટી છાશ હોય તો તમે 1 બાઉલ છાશ એડ કરજો અને 2 બાઉલ જેટલું પાણી એડ કરજો, જેથી નોર્મલ રહેશે. અને મોડી છાશ હશે તો વાંધો નહીં, 3 બાઉલ જેટલું તમે એડ પણ કરી શકો છો, જેથી કરીને ઉપમા સારો એવો ટેસ્ટી લાગશે. હવે તેને ઉકળવા દઈશું. તેને ધીમી આંચે જ ઉકળવા દઈશું, જેથી કરીને નીચે દાજી ના જાય. તેને થોડું મિક્સ પણ કરીશું, જેથી કરીને નીચે ઉપમા ચોંટી પણ ના જાય. હવે ઉપમા બની ગયો છે તો તેને એકવાર હલાવીને જોઈ લઈશું. હવે ઉપમા બની ગયા પછી તેમાં તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તમને મનગમતું કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો તમે. તેમાં ગાર્નિશિંગ માટે કોથમીર એડ કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો.